અમારા ઘરના ઘણા બધા અમારી વિરુદ્ધ ખોટી ખોટી વાતો ઘેર જઈને ફેલાય, જે હકીકતમાં સાચી ન હોવા છતાં ઊભી કરીને પણ કહે છે. અમુક સમય અમને તેઓ નિર્દોષ દેખાય છે, પણ હવે વાત ખૂબ જ વધી ગયેલી છે. તમારે પ્રોટેક્શન લેવું કે નહીં? માર્ગદર્શન આપશો. એ જેટલું પ્રોટેક્શન લેશો ને એટલું લોકો સમજશે કે આ ઊંધા લોકો છે. બરાબર. હા, હાથીની પાછળ ઘણા કૂતરા ભસતા હોય છે. એ કોઈ મોઢું બંધ કરવા જતો જ નથી. એ રોપ બેર ચાલ્યા કરે. જો તમે ચોખ્ખા છો તો ભાઈ તમે શંકાય ના કરશો ને કોઈ માટે અવળું ના વિચારશો. બરાબર. અને ધીમે ધીમે તમારો જે વ્યવહાર હોય તે ચાલ્યા કરવા દો. કોઈ આવે તમારી પાસે તો તમે કહી શકો આવું નથી, હકીકત આમ છે, પણ અમારે કોઈમાં રાગદ્વેષમાં પડવું નથી. હવે બીજી વાત, જે લોકો તમારી ઊંધી વાત બીજાને ફેલાવતા હોય તો એ વ્યક્તિ આજનું નહીં પણ પૂર્વભવના હિસાબવાળી કહેવાય. આજે તમે કહેશો મેં કાંઈ જ કર્યું નથી, ગયા ભાવમાં કંઈક હિસાબ બાંધ્યા છે, તેથી આ દંડ આવ્યો છે. એટલે શું કરવું પડે? અત્યારે એ કોઈ ધારો કે તમારી માટે કીધા કે આ પૈસાનો ભ્રષ્ટાચારી છે ને લબાડ છે ને કુટુંબમાં બધાને આમ દગો દીધો છે, એ વાત આવી એટલે આપણે ધીમેથી કહેવાનું, સૌરભભાઈ આપણો હિસાબ છે, એમનો દોષ નથી, જમા કરો ને. બરાબર. એક દાખલો દાદાએ જ આપેલો કે 10 વર્ષ જે માણસે ચોરી કરી હોય, પછી સંત પાસે ગયો ને પછી સમજણ પડી અને ચોરી બંધ કરી દીધી. અને પછી એણે કીધું કે સાહેબ મેં બહુ ચોરીઓ કરી હતી, માફી માગું છું, હવે જિંદગીમાં નહીં કરું. નક્કી કર્યું. પછી 10 વર્ષ સુધી લોકો આ પેલો ચોર, હા ચોર છે માણસ પેલો, એટલે પેલો સંત પાસે જઈને પાછો કે છે સાહેબ મેં ચોરી બંધ કરીને મને આ લોકો ચોર કયા કરે છે? 10 વર્ષ તે ચોરી કરી હતી તો કોઈએ તને કશું કહેલું? તો કે ના, ત્યાર તો મને સાવકારની પેટ જોતા હતા. તો 10 વર્ષ ગુનો કરેલો છે, હવે 10 વર્ષ દંડ ભોગવો. બરાબર. હા, 10 વર્ષ કાઢવા પડશે તારે જેમ તેમ કરીને, પછી લોકો બંધ થઈ જશે. બરાબર. હવે ત્યારે શું થાય? સલાહ મને ચોર કહો છો, જાઓ હું કરીશ, પાછી શું કરી નાખશો? કરીશ, તમારું જ ઘર તોડીશ. ના બોલાય એવું અક્ષરે. હવે પાછા ફરેલો માણસ પાછા જ ફર્યા કરવાનો. અને તે વખતે યાદ રાખવાનું કે મેં પેલી કરેલી ત્યારે કોઈએ નહોતું કહ્યું, આ નથી કરતો તો કહે છે મારે કરેલાનું ફળ આવ્યું છે. સમજાય છે ને? સમજાય છે. અને કોઈ પણ જાતનો આક્ષેપ આવે છે ને, કોઈક ભાવમાં ગુનો કર્યો છે તેના દંડ રૂપે જ હોય છે. બોલો, તમે ચોરીનો ભાવ કરો ને, આમથી દુકાનમાં જાઓ ને, કોઈ માણસ શેઠિયા નથી ને આ માલ પડ્યો હોય કોઈ ઉપાડી જાય તો આપણે ઉપાડી લીધો વાંધો ના આવે, એવું સહેજ આપણને થાય ને તો આવતે બહુ ચોર તરીકે તમારે માથે આક્ષેપ આવે. અને તમને 3 મિનિટ ભાવ ટક્યો હોય ને તો 3 વર્ષ તમારે માથે આક્ષેપ રહે. બોલો. અચ્છા. એવો આ સંસાર છે. માટે જમા કરો, કુટુંબનો કોઈ દોષ નથી, અને ધીમે ધીમે જ્ઞાનથી જાઓ. અને તમે બધામાં તમને અહીં શંકા ના પડી જવી જોઈએ કે હું એવો ખરાબ છું માણસ અને મને શું કામ આવું ખરાબનો આક્ષેપ મૂકો. આ બે ભાવ આપણા થઈ ના જોઈએ. હું શુદ્ધાત્મા છું, સૌરભનો હિસાબ પૂરો થાય છે, અને એ ચંદુ જુદો છે, પોતે શુદ્ધાત્મા જુદા. શુદ્ધાત્માનો દોષ નથી, શુદ્ધાત્મા સ્વભાવથી શુદ્ધ છે, અને ચંદુનો ભરેલો માલ નીકળે છે, ત્યાં ગુનાનો દંડ છે, કોઈનો દોષ નથી. એ કાળ પૂરો થશે ને પછી આપણે પેલાને કહીએ ને તમે પેલું બોલતા હતા, હું કે નવરો છું, કે ના બોલે, પૂરું થઈ ગયું. બરાબર. એ ટાઈમ કાઢવાની જરૂર છે અને તપ કરવાની જરૂર છે. ઓકે. જય સચિદાનંદ. ભાવ બગડ્યા વગર એક સ્પંદન આપણા તરફથી બગડવું ના જોઈએ, તો અંત આવશે આ હિસાબનો.